થોડા સમય પહેલા ચીનને દુનિયાની ફેક્ટરી કહેવામાં આવતી હતી કારણ કે ચીનનો જે વિકાસ છે ખૂબ જ ઝડપથી થઈ રહ્યો હતો તેની જીડીપી જોરદાર રીતે વધી રહી હતી ત્યાં મેન્યુફેક્ચરિંગ પણ ઘણું થઈ રહ્યું હતું પણ કોરોનાની ત્યાં બહુ ખરાબ અસર થઈ છે અને ખાસ કરીને ત્યાંની ઇકોનોમી પર સામે ભારતની જે અર્થવ્યવસ્થા છે એ હવે ટોપ ગિયરમાં ચાલવા લાગી છે ભારતની જે જીડીપી ગ્રોથ છે એ બીજા ક્વાર્ટરમાં જોરદાર રહી છે ભારતની અર્થવ્યવસ્થા સપ્ટેમ્બર 2023માં 7.6% સ્પીડથી વધી છે તમે આવી ગયા છો વીટીવી ગુજરાતી.com પર મારું નામ છે હિમ ખત્રી 2023-24 ના બીજા ક્વાર્ટર એટલે કે જુલાઈ થી સપ્ટેમ્બર 2023 ની વચ્ચે ભારતની જીડીપી ગ્રોથ રેટ 7.6% રહી છે આરબીઆઈ નું એવું અનુમાન હતું કે આ જે આપણો ગ્રોથ છે એટલે કે વિકાસ દર છે 6.5% ની આજુબાજુ રહેશે અને એક્સપર્ટ્સ પણ એવું કહેતા હતા કે 7% ની આજુબાજુ જીડીપી આવશે પણ આ તમામ આંકડાઓને ખોટા પાડીને આપણા દેશની જીડીપીએ ઘણો સારો આંકડો બતાવ્યો છે આ આંકડો જાહેર કર્યો છે મિનિસ્ટ્રી ઓફ સ્ટેટિસ્ટિક્સે આમાં સૌથી ખાસ વાત એ છે કે આખી દુનિયામાં ભારતમાં મેન્યુફેક્ચરિંગ કોસ્ટ એ સૌથી ઓછી નોંધાઈ છે અને આમાં ચીનને પછાડીને ભારતે પહેલો નંબર હાંસલ કર્યો છે વર્લ્ડ ઓફ સ્ટેટિસ્ટિક્સ એ યુએસ ન્યૂઝ અને વર્લ્ડ રિપોર્ટના આધાર પર 50 દેશોની લિસ્ટને ટ્વીટ કરી જેમાં ભારત ટોપ પર છે મેન્યુફેક્ચરિંગ સેક્ટરનું જે યોગદાન છે ભારતની અર્થવ્યવસ્થામાં એ છેલ્લા દાયકામાં 17% હતું સપ્ટેમ્બર ક્વાર્ટરમાં દર વર્ષે આ ગ્રોથ 13.9% દરે વધ્યો છે મિનિસ્ટ્રી ઓફ સ્ટેટિસ્ટિક્સના ડેટા પ્રમાણે જીડીપી 2023-24 ના બીજા ક્વાર્ટરમાં 41.74 લાખ કરોડ રૂપિયા પહોંચવાનું અનુમાન છે જ્યારે 2022-23 ના બીજા ક્વાર્ટરમાં આ 38.78 લાખ કરોડ હતી આ ગ્રોથને લઈને પીએમ મોદીએ પણ ટ્વીટ કરીને કહ્યું કે આવા અઘરા સમયમાં પણ ભારતની અર્થવ્યવસ્થાએ ઘણી તાકાત બતાવી છે હવે સેક્ટર વાઇઝ આંકડાની વાત કરીએ તો એનએસઓ એ જે આંકડા જાહેર કર્યા છે તેમાં વર્ષ 2023-24 ની બીજી ત્રિમાસિક એટલે કે ક્વાર્ટરમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો ગ્રોથ રેટ 13.9% રહ્યો છે જે ગયા વર્ષના બીજા ક્વાર્ટરમાં -3.8% હતો કૃષિ ક્ષેત્રનો વિકાસ દર બીજા ક્વાર્ટરમાં 1.2% રહ્યો છે જ્યારે 2022-23માં બીજા ક્વાર્ટરમાં 2.5% હતો કન્સ્ટ્રક્શન સેક્ટરનો ગ્રોથ રેટ 13.3% રહ્યો છે જ્યારે ગયા વર્ષે બીજા ક્વાર્ટરમાં એ 5.7% હતો આવી જ રીતે ટ્રેડ હોટલ ટ્રાન્સપોર્ટ કમ્યુનિકેશન અને બ્રોડકાસ્ટિંગથી જોડાયેલી સેવાઓનો ગ્રોથ રેટ 4.3% રહ્યો છે જે 2022-23ના બીજા ક્વાર્ટરમાં 15.6% હતો અને આવી રીતે જ બીજા ઘણા બધા આંકડાઓ છે જો આપણે ગયા ક્વાર્ટરના જીડીપીના ગ્રોથ રેટની વાત કરીએ તો એ 7.8% હતો જે આ વર્ષમાં સૌથી વધારે છે પણ આ વખતમાં જે ગ્રોથ રેટનું અનુમાન હતું એના કરતાં ઘણો સારો આંકડો આવ્યો છે અને આપણે આશા રાખીએ કે આપણો દેશ આપણું ભારત આવી રીતે જ ગ્રોથ કરતું રહે જો આજના ડેલી ડોઝનો એપિસોડ તમને કામનો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો લાઇક કરજો અને આવા જ અને ઇન્ફોર્મેટિવ વિડીયો માટે જોડાયેલા રહેજો વીટીવી ગુજરાતી.com સાથે